लाइक करें, शेयर करें, सब्सक्राइब करें, कमेंट्स करें। कमेंट करें। मैं तो हाथ दिखूंगा जल्दी करूँ गारा ऊभी है मेरी बाकड़ी है अब बाकड़ी है छापी छापी नरहल क्या કહો એવું છે અમે નરાસર સિવિલમાં સરકારી દવાખાના આ ગાયની શેડ પોચી આવે ને ગાયની શેડ પોચી આવે દોવાની મજા આવે ભાઈ માઈનો એવું છે આ પેલા ભાઈના કે વિડીયો લેજે એ બસ નાહતી નહીં ચોરતી નહીં હતા આ વિડીયો લીધો તો હું દોત પેલા ભાઈ તું લેતો જો વિડીયો તમારો સરકારી દવાખાનામાં નોકરી આ રોજન છટા છે કે તું 2 લીટર લઈ જઈએ એમ તો ઠેલીઓ લાવો પણ કે તું હજી લઈ જઈએ પણ શું કરો ભાઈ હવે આટલા લેબો લોબાઈ પડે હું તો લઈ જઉં 2 લીટર હવે તો અમને ખબર ના હોય ને આવ્યા હોય ત્યાં છૂટ્યા હોય નોકરીથી આ બાજુ રખડતા રખડતા આવી ફરતા ફરતા હા ટાઈમ પાસ કરવા એટલે આ બાકડી ગાય તો હમણાં લગાડે વિહાયેલી તાજી હોય ને 2 વાગે हाँ हाँ બે 3 દાડે હોય ત્યાં આવીને જોઉં છે એટલે લઈ જાવ હોય લોબુ સજ પડે એના કરતા આવીને લઈ જઈએ ઓય સિદ્ધપુર સરકારી વસાત કોટ જોડે કોરટ નહીં કોરટ જોડે લક્ષ્મી માર્કેટ ના હોમે बैठी हुआ तो आ दो नहीं, दो
तो ची आ रही है આ રીત તો જ. तो बैठी हो तो नहीं ઓ વિડિયો ખુલે वीडियो ये तो ये लो ચલન તાકર કેમ નહીં કોણ સવાઈ फरी थी चला वक्त छुट्टी મને કોરામ બધો તો ફાવે હજી ગણે હવે કોરું પેલી પાસે આ બાદ કોરું હોય તો પેલા મચ્છરના કારણે હું ને પેલી બે ભેગી જતી રહી. બે થઈ જાવી ને ભેગી તૂટે નહીં કોનું લેવું છે કોનું આ ગીર છે અને આ શંકર છે આ ગીર નહીં દેશી ગાય. દેશી જ છે બેસી જાય ગીરજી ગાના ખબર હે? એકદમ બદોમી એક રેલી છે મોય ગીર લાલ કલરની છે લાલ કલરની પહેરે અલ્લાહ. એનું તો ઝાબડાનું તો માથું જ અલગ હોય એ તો આખા કોણ બોન અલગ હોય. એનું બધું રૂપ જ અલગ હોય लाइक करें शेयर करें सब्सक्राइब करें कमेंट